بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين اللهم صل على محمد وروديلو بايو السلام عليكم ورحمة الله وبركاته. કિંગ ચાર્લ્સ જે છે યુકેનો, યુનાઇટેડ કિંગડમનો, એના બે દીકરા, એક પ્રિન્સ વિલિયમ ને બીજો પ્રિન્સ હેરી. આ એના બે બચ્ચા હતા પ્રિન્સેસ ડાયાના સાથે. તો આ મોટો જે છે પ્રિન્સ વિલિયમ, હી ઇઝ બીન અ પરફેક્ટ સન. તમે એનું કેરેક્ટર જોશો તો હી ઇઝ લિવ્ડ બાય ધી રૂલ્સ ઓફ ધી રોયલ ફેમિલી. રોયલ ફેમિલીના એટિકેટ્સ છે, મેનર્સ છે, પ્રોટોકોલ્સ છે. તો પ્રિન્સ વિલિયમ હેઝ બીન ધ પરફેક્ટ સન. પણ આ જે નાનો છે થોડોક ખરમગજ છે અને હી ઇઝ બિકમિંગ અ થોર્ન ઇન ધી રોયલ ફેમિલી. પહેલાંથી થોડોક રિબેલિયસ, નાનપણમાં એની માને ગુમાવ્યો તો એનું અસર એના ઉપર બહુ સારું નથી રહ્યું. અને હવે પોતાનું મેમોઆર, પોતાનો બાયોગ્રાફી કાઢ્યો છે જેનું નામ છે સ્પેર. થોડા દિવસમાં ઓફિશિયલી રિલીઝ થવાનું છે, પણ કોપીઝ લીક થઈ ગયા છે સ્પેનથી અને હવે ચર્ચા એના ઉપર જ છે. તમે ન્યૂઝ ખોલશો તો ડિસ્કશન એના ઉપર જ છે કે આ લખ્યો છે શું પ્રિન્સ હેરી પોતાના ઓટોબાયોગ્રાફીમાં. અને એક જાતનું ડિસ્ટ્રેક્શન છે. જ્યારે પણ દેશમાં કંઈ પ્રોબ્લેમ હોય, ઇકોનોમિક પ્રોબ્લેમ્સ હોય, સ્ટ્રાઇક્સ હોય, એને માણસોને ડાયવર્ટ કરવા વાસ્તે આના જેવા ઇશ્યુઝ આવતા રહેશે. ખાલી એ નહીં પણ ઠંડી પણ વધારે છે. તો આ વાંચવાથી ગરમી થોડુંક માણસોની જિંદગીમાં વધે. પણ ઘણું બોલ્યો છે. હું પોતે આ બુક વાંચ્યો નથી, પણ ઇનફ ઇન્ફોર્મેશન લીક થયું છે કે આ પ્રિન્સ હેરી પોતાના ઓટોબાયોગ્રાફીમાં લખ્યો છે શું, પોતાના લાઈફનું લખે છે, એની માનું ડેથ ઉપર બોલે છે, ડ્રગ એબ્યુઝ, સ્ટ્રેસના લીધે ડ્રગ્સ લીધો અને ઘણું બીજું છે. પણ એક ઇન્ફોર્મેશન જે છે આના બાયોગ્રાફીમાં જેનો પર મને વધારે ફોકસ કરવું છે, એમાં એ કહે છે આ પ્રિન્સ હેરીને અફઘાનિસ્તાન મોકલવામાં આવ્યો હતો. સો હી ઇઝ પાર્ટ ઓફ ધી યુકે આર્મી અને પાયલોટ છે, હેલિકોપ્ટર પાયલોટ છે. તો 2012-2013માં એને સિક્રેટલી એ અફઘાનિસ્તાન મોકલાયો ઇઝ પાર્ટ ઓફ ધી આર્મી. અને 4 મહિનામાં એને પાછું આપ્યું, કારણ કે ઇન્ફોર્મેશન લીક થયું કે પ્રિન્સ હેરી છે ત્યાં, તો સિક્યુરિટી ઇશ્યુઝ હતા તો એના લીધે એને પાછું બોલાવવામાં આવ્યું. પણ તે દરમિયાનમાં કહે છે કે 1 કે 2 વખત એને અફઘાનિસ્તાન પોસ્ટ કરવામાં આવ્યું. કે આ કિતાબમાં એનો એક્સપિરિયન્સ લખે છે. એ કહે છે આઈ કિલ 25 તાલિબાન ફાઇટર્સ. પ્રાઉડલી કહે છે કે હું 25 માણસોને માર્યો. પછી કહે છે ઇટ વોઝન્ટ અ સ્ટેટિસ્ટિક દેટ ફિલ્ડ મી વિથ પ્રાઇડ બટ નો ડીડ મેક મી અશેમ્ડ. એ કે આના ઉપર હું પ્રાઉડ નથી, મને ફખર નથી થતું, પણ મને શરમ પણ નથી આવતું. I killed 25 people. I'm not proud, but I'm not ashamed also. પછી કહે છે, when I was plunged into the heat and confusion of the battle, I didn't think about those 25 people. You can't kill people if you see them as people. આ પોતાના કિતાબમાં લખે છે કે you can't kill people if you see them as people. તમે લોકોને ઇન્સાન જેમ જોશો તમે લોકોને મારી નહીં શકો. This is his memoir. પછી કહે છે, in truth, you can't hurt people if you see them as people. They were chess pieces taken off the board, eliminated before they could kill the good guys. એ કહે છે જ્યારે હું એ લોકોને મારતો હતો કે માર્યો છો એ લોકોને, કે they were like chess pieces. They were not humans. ચેસ બોર્ડ હોય, માણસ ચેસ રમતો હતો, કે I consider them to be chess pieces and the bad pieces taken out before they could kill the good people. આ છોકરાનું તમે વિચાર
તમે જો. પછી એ કહે છે, they train me to other them and they train me well. એ કહે છે કે મને જ્યારે આર્મીમાં ટ્રેન કરતા હતા, they were always telling me કે these are others, you are you and these are others, they are not humans like you. The classification એના મગજમાં હતું કે these are others, they are not humans. અને એ કહે છે કે they trained me well, બ્રિટિશ આર્મી. તો અફઘાનિસ્તાનથી જ્યારે પાછું આવે છે ત્યારે પ્રિન્સ ચાર્લ્સ કહે છે કે આઈ રિયલાઇઝ કે ધીસ બોય વોઝ સિક, પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર. આ બધું જોવા પછી આ છોકરો બરાબર ના હતો સાયકોલોજીકલી. તો એની વાસ્તે એને કાઉન્સેલિંગ વાસ્તે મોકલાવવામાં આવ્યું, સાયકાઇટ્રી વાસ્તે મોકલાવવામાં આવ્યું, જેથી એનું થેરપી થાય. એનો બાપ કહે છે કે આઈ ફેલ્ટ હી વોઝ નોટ ઓકે દેન. આ એક નાનું સેમ્પલ છે, પણ અમેરિકન્સ, નેટો સોલ્જર્સ જે છે, જ્યારથી એ લોકોનું ઇન્વેઝન થયું છે ઇરાક અને અફઘાનિસ્તાન, સપ્ટેમ્બર 11થી 20 વર્ષ સુધી, ઇટ હેઝ બીન ધેર લોંગેસ્ટ મિલિટરી એક્સપેડિશન. 20 વર્ષ અફઘાનિસ્તાનમાં અને ઇરાકમાં. ઇટ હેઝ બીન ધ લોંગેસ્ટ ટાઈમ that the army has spent in these lands. અફઘાનિસ્તાનમાં એ લોકો વાસ્તે ફેલિયર હતું. 20 વર્ષ સુધી એ લોકો કહેતા હતા કે અમે તાલિબાનને ફાઇટ કરે છે, તાલિબાનને ડિફીટ કરે છે. તાલિબાનવાળા એ હતા જે લોકો અમારું વર્લ્ડ ટ્રેડ સેન્ટરને બોમ્બ કર્યો. તો વી ગોન દેર ટુ ડિફીટ ધેમ. 20 વર્ષ પછી આટલું બધું પૈસો વાપરવા પછી આજે એ જ તાલિબાન ખુરશી પર બેઠા છે અફઘાનિસ્તાન. સો ઇટ વોઝ અ ફેલિયર. અમેરિકન્સને નીકળવું પડ્યું અફઘાનિસ્તાનથી. અને ઇરાકમાં પણ એ જ હાલત છે લોકોની. ઇટ ઇઝ હેંગિંગ બાય અ થ્રેડ. થોડુંક વખતમાં એવું જ લાગશે કે ત્યાં ઇરાકથી પણ એ લોકોને નીકળવું પડશે. સો થિંગ્સ હેવ નોટ ગોન એકોર્ડિંગ ટુ પ્લાન. એ લોકોનું જે પ્લાન હતું, અ ન્યૂ મિડલ ઇસ્ટ, ધ ગ્રેટર મિડલ ઇસ્ટ, થિંગ્સ હેવ નોટ ગોન એકોર્ડિંગ ટુ પ્લાન. ને એના અસર ઘણું છે. ઇકોનોમિકલી એ લોકોને બહુ માર પડ્યું છે. દે હેડ મલ્ટિપલ ફેલિયર્સ. બાકી એક મોટામાં મોટું જો એ લોકોનું પ્રોબ્લેમ હોય તો આ સોલ્જર્સ છે જે પાછું આવે છે જંગમાંથી. એક તો ઇટ વોઝ એન ઓફેન્સિવ વોર, એન ઇલીગલ વોર. પોતાના એનાલિસ્ટ કહે છે કે ઇટ વોઝ નોટ નીડેડ. આટલું બધું પૈસો અને શું જરૂર હતો મેં આટલા માઇલો જઈને બીજા દેશોમાં જંગ કરવાની. બાકી એનું અસર હવે આ સોલ્જર્સ જે પાછું આવે છે, they are also all sick. Now Prince Harry is just a sample. તો ઘણા રિસર્ચ પેપર્સ લખાના છે. પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર, જે લોકો જોઈ છે ત્યાં જંગમાં, જે લોકો કરે છે, એનું અસર એ લોકો પર સારું નથી. ઇટ ઇઝ અગેન્સ્ટ ધ હ્યુમન ફિતરા. ડ્રગ એબ્યુઝ, સો PTSD, ડ્રગ એબ્યુઝ, એક્સેસિવ ભાંગ તો એ લોકોના રાશનમાં છે. દે બીન ગિવન મરિજ્વાના, ફૂકો તમે, જેથી તમે સરખી તમે લડાઈ કરી શકો. ને બીજા જાતના ડ્રગ્સ પણ એને સપ્લાય કરવામાં આવે છે. સિગરેટ તો ઇટ ઇઝ પાર્ટ ઓફ ધેર ફૂડ રાશન. ખાવાનું સાથે એ લોકોને સિગરેટ મળે. તો ડ્રગ એબ્યુઝ. ત્રીજું, એક્સ્ટ્રીમ વાયલન્સ વિથ ફેમિલી મેમ્બર્સ એન્ડ પીપલ અરાઉન્ડ. જ્યારે એ લોકો પાછું આવે છે ત્યારે એ લોકો પોતાના ઘરવાળીઓ, બચ્ચાઓ સાથે અને માણસો સાથે નથી રહી શકતા. એટલું બધું વાયલન્સ જોયા હોય છે, એ લોકો પર અસર એટલું ખરાબ હોય છે કે પોતાના ફેમિલી મેમ્બર્સ સાથે પણ એક્સ્ટ્રીમલી વાયલન્ટ. આ રિસર્ચ પેપર્સમાં લખાય છે. તો એની વાસ્તે એ લોકોને રિહેબમાં મોકલવામાં આવે છે. જ્યારે જંગમાંથી પાછું આવે ત્યારે લોકોને કહેવામાં આવે છે તમે તમારા ઘરે નહીં જાઓ, ગો ટુ ધ રિહેબ સેન્ટર. રિહેબિલિટેશન 3 મહિના, 6 મહિના, વર્ષ, તે પછી એ લોકોને પાછું સોસાયટીમાં લેવામાં આવે છે, કારણ કે જંગલા જેવા થઈ ગયા છે. આલ્કોહોલિઝમ, એક્સેસિવલી દારૂ પીવું, આ સોલ્જર્સ. પાંચમું, સુઇસાઇડ. તો આ સ્ટેટિસ્ટિક્સ તમે જો 2021માં જે રિસર્ચ પેપર રિલીઝ થયું, એ કહે છે ધ નંબર ઓફ સોલ્જર્સ એક્ટિવ અને વેટરન્સ, એ લોકોમાં સુઇસાઇડ રેટ નંબર આપે છે. 30,177 soldiers have committed suicide in 20 years. 30,177 veterans and active soldiers have committed suicide. While at the same time, 7,057 service personnel were killed in combat.
લડાઈમાં એકલા માણસો નથી મર્યા જે લોકો જેટલું સુસાઇડમાં મરે છે. જેની વાસ્તે જાય છે લાગા પીપલ વુડ એક્સપેક્ટ કે વોરમાં મળશે. વોરમાં ખાલી 7,000 માણસો મર્યા, પણ સુસાઇડમાં 30,000, 5 times મોર. તો મગજમાં કંઈ પ્રોબ્લેમ લાગે છે આ સોલ્જર્સને. એવું લાગે છે કે એલાકાના ટ્રેનિંગમાં, કે એલાકાના પર્પસમાં, એલાકાના એક્સપેડિશન્સમાં આ પ્રોબ્લેમ છે. મિલિટરી ટ્રેનિંગ જે થાય છે એમાં કાંઈ ઇસ્યુ છે. જ્યોર્જ ફ્લોઇડનો મેં કેસ જોયો, એક્સ્ટ્રીમ વાયલન્સ. જ્યોર્જ ફ્લોઇડનું જે કેસ હતું, ગોઠણને એના ગલા ઉપર રાખીને અમેરિકામાં આફ્રિકન માણસને મારી નાખ્યો, પ્રોટેસ્ટ થયા હતા, પણ હવે ભૂલાઈ ગયું છે. પણ એક્સ્ટ્રીમ વાયલન્સ. આ ટ્રેનિંગમાં કાંઈ ઇસ્યુ છે. આજે ઇઝરાયેલીઓને અમે જોઈએ જેટલું જુલ્મ કરે છે. આઈસિસ ને દાઈશ, આઈસિસ ને દાઈશ હવે અમે કહેવામાં આવે છે કે ઇટ વોઝ અ ક્રિએશન ઓફ ધી CIA, પણ એના પણ જે સોલ્જર્સ છે બધા મર્સિનરીઝ છે, ફોર્મર વોર વેટરન્સ, જે જંગમાં લડાઈ કર્યા હતા. તે ટ્રેન્ડ, ફૂલી ટ્રેન્ડ. તો એ લોકોને મોકલાવવામાં આવે છે અને પછી ફ્લેગ રાખે છે લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહ. So it becomes a bad publicity for the Muslims. માણસોના ગલા કપાતા હોય, માણસોને એક્સિક્યુટ કરવામાં આવતું હોય, ને બધું નામ મુસલમાનોનું આવે છે કે મુસલમાનો આવે છે. લાંબી લાંબી દાઢીવાળા માણસોના ગળા કાપતા હોય, બાયોને રેપ કરતા હોય, અને પછી કહેવામાં આવે કે ધીસ ઇઝ અ મુસ્લિમ થિંગ. ચાર્લી હેબ્ડો પાછળ એકાનું કોન્ટ્રોવર્સી ચાલે છે. આજે ન્યૂઝપેપર છે, ફ્રેન્ચ ન્યૂઝપેપર, એલાકા કાર્ટૂન્સ પબ્લિશ કર્યા હતા પેગમ્બરનું, અને હવે આયતુલ્લા ખામેની. એમાં જ વાયલન્સ, કે મુસલમાનો વાયલન્સ સિવાય કંઈ બીજું જાણતા નથી. હાલાકી તમે જોવા જાઓ તો એલાકામાં વાયલન્સ વધારે છે. તો ખાસ અમે રિયાલિટી જોવા જાય, પેગમ્બરનું અમે લાઈફ જોઈએ. એનું જે લાઈફ હતું બેઅસત પછી 23 વર્ષ, 23 વર્ષમાં અમે હિસ્ટ્રી કહી છીએ કે there were 80 મિલિટરી એક્સપિડિશન્સ. વોર નહીં, મિલિટરી એક્સપિડિશન્સ. બાકી એમાંથી લગભગ 19 કે 20 એક્ટિવ વોર હતા જેમાં લડાઈ થઈ. પણ એ પણ બહુ કહેવાય, 23 વર્ષમાં 20 જંગ કે મિલિટરી એક્સપિડિશન પણ હોય. જો સાચે વોરનું અસર જો માણસ ઉપર આવવું હોય તો પેગમ્બરની ઇમામ અલી અલૈહિ સલામ ઉપર, એલાકાના કેરેક્ટર ઉપર બહુ જ અસર આવ્યો હતા વોરનું. પણ અમે જ્યારે એલાકાનું કેરેક્ટર જોઈએ છીએ ત્યારે ઓપોઝિટ છે. જંગમાં એલાકા જેવો કોઈ નહીં, એલાકા જેવો શુજા કોઈ નહીં. લડાઈ જ્યારે થતું હોય ત્યારે પેગમ્બરની ઇમામ અલીને તમે જુઓ, તમે માનવામાં આવે કે એ જ છે. પણ જ્યારે પોતાના ગામમાં આવતા હતા, પોતાના ફેમિલી સાથે, યતીમો સાથે, ગરીબો સાથે, માણસો સાથે એલાકાનો વર્તાવ સાવ જુદું, એકદમ નરમ. ઇન્નકા લા અલા ખુલુકિન અઝીમ, બેસ્ટ ઓફ કેરેક્ટર. ને ઇબાદતમાં તમે એલાકાને જુઓ તો સૌથી આગળ, માણસોને માનવામાં આવતું હતું. ઇમામ અલી અલૈહિ સલામ નમાઝ શબ પડતા પડતા બેભાન થઈ જાય કે આ માણસને શું થઈ રહ્યું છે. ત્યાં જ અમે જોઈએ છે આટલું શુજા, પણ અહીંયા તફરિયા, હી ઇઝ ટ્રેમ્બલિંગ વિથ ફિયર નમાઝ પહેલાં. તો આ કુરાનની આયત છે, chapter 48 verse number 29. A'udhu billahi minash shaitanir rajim. Muhammadun Rasulullah. Allahumma salli ala Muhammad wa Muhammad. Muhammadur Rasulullah walladhina ma'ahu ashidda'u 'ala al-kuffar ruhama'a bainahum. This is the criteria. કે જ્યારે તમે કુફારની સામે હો, people who are waging war against you, not an offensive war, defensive war, તો એ લોકો સામે તમે બહુ ફર્મ થાઓ. પણ જ્યારે તમારે પોતપોતામાં હો, બી એક્સ્ટ્રીમલી કાઇન્ડ. તરાહુમ રુકઅન સુજ્જદન યબતગૂન ફضلا મિન અલ્લાહી વ રિضવાના સીમાહુમ ફી વુજૂહિહિમ મિન અથર સુજૂદ. Muhammad is the apostle of Allah, he is the prophet of Allah, and those with him are firm of heart against the unbelievers, but compassionate amongst themselves. You will see them bowing down, prostrating themselves, seeking grace from Allah and pleasure. Their marks are in their faces because of the effect of prostration. તમે સજદાનું માર્ક તમે લોકોના ચહેરા પર જોશો. સજદાનું માર્ક જે ચહેરા ઉપર છે એ નહીં, જે બ્લેક માર્ક હોય છે એ નહીં. પણ વન ઓફ ધી મેઇન સાઇન્સ ઓફ સજદા ઇઝ હ્યુમિલિટી. માણસ જ્યારે હમ્બલ હોય,
પેલાકાના ચહેરા ઉપર દેખાતું હતું. જ્યારે જંગમાં હતા ત્યારે અશિદ્દા હું અલ કુફાર, પણ જ્યારે માણસો સાથે હતા ત્યારે વહામા બૈના. તો આ એક એટિકેટ હતું જે પેગમ્બર એના સોલ્જર્સને, એના ફોલોઅર્સને, એના સાહેબને ટ્રેન કર્યા કે ભલે તમે જંગમાં જાઓ છો, એક બાજુ એલાકાની કહે છે જ્યારે જંગમાંથી પાછો આવે છે કે આ નાનું જંગ હતું, મોટું જંગ તમે ખોબરે છે, જેહાદુલ અસગર હતું, જેહાદુલ અકબર હવે તમે ખોબરે છે. એ જેહાદ તમારા નફ સાથે છે એ વધારે મોટું જેહાદ છે, આ નાનું જેહાદ હતું. સો હી કેપ્ટ ઓન ટ્રેનિંગ ધેમ. ઇમામ અલી અલૈહિ સલામ, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ, નહજુલ બલાગામાં હદીસ આપે છે કે દે માઇટ બી અવર એનિમીઝ બટ દે આર હ્યુમન બીઇંગ્સ. આ ઇમામ અલીના શબ્દ છે. પ્રિન્સ હેરી, આ કમ્પેરિઝન ના થઈ શકે ઇમામ અલી અને પ્રિન્સ હેરી, પણ ઇટ્સ એન એટિકેટ. વેસ્ટર્ન વર્લ્ડમાં જે આર્મીઝ છે એ લોકોને કહેવામાં આવે છે કે દે આર અધર દેન યુ, દે આર લાઇક પીસીસ ઓન અ ચેસ બોર્ડ, યુ કેન રિમૂવ ધેમ. ઇમામ અલી અલી સલામ શું કહે છે? They might be our enemies, but they are human beings. They consist of civil population comprising of women and children. How can one kill, loot and plunder them? Imam alayhi salam no concern હતું. તો બોટમ લાઈન આનું એ છે કે જ્યારે તમે આર્મીને ટ્રેન કરતા હો, ભલે તમે લોકોને મિલિટરી ટેક્ટિક્સ આપો, મેક ધેમ વેરી સ્ટ્રોંગ, મેક ધેમ વેરી ફર્મ, પણ સાથે સાથે એ લોકોને દીન શીખવાડવાની જરૂર છે. સ્પિરિચ્યુઅલ ટ્રેનિંગ શુડ ગો અલોંગ વિથ મિલિટરી ટ્રેનિંગ. મિલિટરી ટ્રેનિંગનું અસર શું છે? કુવતે ગઝબિયા જે છે માણસમાં, ધ પાવર ઓફ એંગર ઇઝ એક્સપ્લોઇટેડ. તો માણસમાં ગુસ્સો સખત વધી જાય, બટ હી બીકમ્સ બ્રેવ. પણ સાથે સાથે એના નફ્સને પાછું પેસિફાઈ કરવાની જરૂર છે. તો સ્પિરિચ્યુઅલ ટ્રેનિંગની સખત જરૂર છે. નફ્સુલ મુતમાઇન્ના to cause equilibrium. તો આ પેગમ્બરની લાઈફમાં મેં જોયા, ઇમામ અલી અલી સલામની લાઈફમાં જોયા. કરબલાનો જે વાક્યો છે એમાં સાવ ક્લિયર છે. ઇમામ હુસૈન અલી સલામના મેં હિરોઇક્સ છે બેટલમાં, પણ સાથે સાથે જંગની બારે કેટલા દયાવાળા હતા. તે પછી પાછું દેખાય છે અમારા ઈરાન ઇરાક વોરમાં. ઈરાન ઇરાક વોર અને હિઝબુલ્લાના જે વોર્સ હતા એ લોકોના શુહદાને તમે બાયોગ્રાફીઝ તમે વાંચો એક એક, મુસ્તફા શમરાન, ઇબ્રાહિમ હાદી, મોહસિન હુજજી, એક એક બાયોગ્રાફીઝ છે, વાંચવા જેવા છે. અલી ચિત્સાઝિયાન, બરુન્સી, બાકરી, આ બધા સોલ્જર્સ હતા. પણ એ લોકોને તમે બાયોગ્રાફીઝ જોશો તો આ જ દેખાય છે. દે નેવર સફર્ડ ફ્રોમ પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર. હુસૈન હમદાની જે હમણાં સિરિયામાં શહીદ થયા, કાસિમ સુલેમાનીના ડેપ્યુટી, એની ફેમિલી કહે છે કે જ્યારે પાછો આવતા હતા ત્યારે સાવ ઠંડા, ઘરનું કામ કરે, હસે અમારી સાથે. એ કે એવી હાલત હતી કે અમે ખોબરતા હતા કે પાછું આવે જેથી અમારા દિલમાં ઠંડક થાય. જંગમાંથી આવે છે પણ નો પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર, ન આલ્કોહોલિઝમ, નો ડ્રગ એબ્યુઝ, ઉલટાનું ઇબાદતમાં એક નમાઝ શબ મિસ ના કરતા હતા. આ કાની ગૌરાઈઓ કહે છે 3-4 થાય કે ઉઠી જાય, મુસલ્લા ઉપર જ હોય અને રોતા હોય મુસલ્લા ઉપર. પણ માણસોને આટલું ટાઈમ આ ખબર ના હતું. આ બાયોગ્રાફીઝ હતા પણ બહુ અમુક માણસોને ખબર હતું. ઇટ વોઝ ઓલ પાઇલ્ડ અપ ઇન અ બોક્સ એન્ડ ધ બોક્સ વોઝ ક્લોઝડ. મીડિયા બેનના લીધે કે માણસોને ઇન્ટરેસ્ટ ના હતું કે સોશિયલ મીડિયામાં હતું નહીં. પણ જાન્યુઆરી 3, 2020 કાસિમ સુલેમાનીનું જ્યારે એસેસિનેશન થયું ત્યારે આ બોક્સ ખોલવામાં આવ્યું. અને હરેક વર્ષ, આજે 3 વર્ષ થયા, 3 જાન્યુઆરીમાં વોઝ ધ 3rd એનિવર્સરી ઓફ ધ એસેસિનેશન ઓફ હાજી કાસિમ સુલેમાની. આ માણસને જ્યારે એટલે શહીદ કરવામાં આવ્યું, અમેરિકન્સને થયું કે બસ આ માણસને મારશું અબુ મહદી અલ મુહંદિસ સાથે, તો આ સ્ટોરી પતી જશે, ઈરાનનું જોર પતી જશે, કારણ કે આ માસ્ટર માઇન્ડ છે. દાઈશની સામે જે આખું જંગ છે એ બધું પતી જશે. સિરિયા આરામથી પડી જશે, હિઝબુલ્લાહનું કાંઈ જોર નહીં હોય, કારણ કે આ માણસ બધી બાજુ દેખાતો હતો. પણ એનો ઇફેક્ટ ઓપોઝિટ થયું છે. આજે એ બોક્સ ખોલવામાં આવ્યું છે. આજે બધા પૂછા કરે છે કે હાજી કાસિમ છે કોણ. એના એનિવર્સરીમાં હરેક વર્ષ આ ઇન્ફોર્મેશન વધારે ને વધારે નીકળે છે. આ વર્ષે તમે જો એલ સાલ્વાડોર, સાઉથ અમેરિકામાં, વેનેઝુએલામાં મડુરો ઊભો થઈને કહે છે કે તમે જો આ કાસિમ સુલેમાની, આ માણસ મુસલમાન નથી.
સાઉથ અમેરિકન કન્ટ્રીઝ, ક્યુબાથી એનું અવાજ ઊભું થાય છે. યેમનના ડેઝર્ટ્સમાંથી એનો અવાજ ઊભો થાય છે, કાસિમ સુલેમાની. ગાઝાના ટનલ્સમાંથી કાસિમ સુલેમાનીનું અવાજ ઊભો થાય છે. આજે ગાઝાના જે ફાઇટર્સ છે, આખું સેમિનાર રાખ્યા હતા કાસિમ સુલેમાની વાસ્તે. એટલે કે સુની ભાઈઓને કહે છે એક માણસ જો અમારી સાથે ઊભો હોય તો આ માણસ છે. એનું કેરેક્ટર બહાર નીકળી આવે છે. સિરિયા તમે જુઓ, લેબનન તમે જુઓ, ઠેક ઠેકાને આ માણસનું. નાઇજીરિયા તમે જુઓ, કાસિમ સુલેમાની. અને આ એક પ્રોફાઇલ થઈ ગઈ છે. ઇટ્સ બીકમ અ સ્કૂલ ઓફ થોટ. કાસિમ સુલેમાની સ્કૂલ ઓફ થોટ. ઇઝ બીકમ અ સિમ્બલ ઓફ રેઝિસ્ટન્સ. અને આ જે પેગમ્બરના ટીચિંગ્સ હતા હવે દેખાય છે. આયતુલ્લા સિસ્તાની ખુદા એમને લાંબી જિંદગી આપે. 2014માં જ્યારે એ ફતવા આપ્યા દાઈશની સામે કે હરેક ઘરમાંથી એક માણસ ઊભો થાય, 3 મિલિયન માણસો ઊભા થયા. પણ સાથે સાથે આયતુલ્લા સિસ્તાની ગાઈડલાઈન આપ્યા કે તમે જંગમાં જાઓ છો, બધી જ આધી ગાઈડલાઇન્સ. કુરાન ને હદીથમાં કહેવામાં આવે છે કે તમે આવી તામ લડાઈ કરો. ધીસ ઇઝ વોટ યુ શુડ ફોલો. શેખ મુર્તદા અલી દીના અહીંયા જુમાના ખુતબામાં આખું બયાન કર્યા હતા, ધ 10 પોઈન્ટ્સ. કીપ ધીસ ઇન માઇન્ડ. તો આ બધું ઢાંકેલું હતું, પણ હવે એ બધું બહાર આવે છે. એલાકાનું પ્લાન હતું કે આ નૂર જે છે ખુદાનું ઢાંકી નાખે, પણ આ નૂર બધું બહાર આવ્યું છે. કાસિમ સુલેમાનીના તમે શબ્દ જો, એ કહે છે વિથ અવર મોરલ્સ, એટલે અમારા અખલાકની સાથે, વિથ અવર મોરલ્સ વી મસ્ટ શો ધ ટ્રુથ ઓફ અવર શિયાઇટ આઇડેન્ટિટી. અમે જો બતાવવું હોય કે અમે શિયા છે તો અમે અખલાકની સાથે બતાવે. કાસિમ સુલેમાનીના શબ્દ છે. અવર ગોલ ઇઝ નોટ ટુ મેક અધર્સ શિયા. Certainly the fact of Shiites is the one that can have the best effect on others. શિયાનું પ્રિન્સિપલ એ છે કે બીજા માણસોને શિયાઓથી ફાયદો થાય. We don't want to make people Shias. પણ અમે શિયા થાયને માણસોને ફાયદો પહોંચાડે. This is Qasim Soleimani's principle. તો અંતમાં અમે બધા તો જંગમાં ના જઈ શકીએ. Not everybody will go to war. પણ અમારા કામની જગાઓ જે છે, સ્ટ્રીટ્સ જે છે, અમારું કોમ્યુનિટી જે છે, મસ્જિદ છે, ઇમામબારગાહ છે, મદ્રેસા છે, આ એક મેદાન છે. ઇટ્સ અ બેટલ ફ્રન્ટ. ત્યાં અમારું કેરેક્ટર બતાવવાની જરૂર છે. વી કેન either be very violent or we can show our Shia identity. જો અમે અમારું Shia identity બતાવી શકીએ તો then it will be an honor to Qasim Soleimani. પણ કાસિમ સુલેમાની ખાલી નહીં, પણ અમારા ઈમા વાસ્તે પણ. અમે એમાં કહે છે કે જો તમારી વાસ્તે, તમે અમારી વાસ્તે બ્યુટી થાઓ. બી અ સોર્સ ઓફ બ્યુટી ફોર અસ, ડોન્ટ બી અ સોર્સ ઓફ એમ્બેરેસમેન્ટ ફોર અસ. તો ખુદા અમને તૌફીક આપે કે આ કાસિમ સુલેમાનીના એનિવર્સરીમાં એના ટીચિંગ જે છે એને અમે સમજી શકીએ, અમારા જિંદગીમાં એપ્લાય કરી શકીએ ઇન્શાઅલ્લાહ, અને પ્રેક્ટિકલી બતાવી શકીએ ઇન્શાઅલ્લાહ. સુબહાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસ્સલામુન અલલ મુરસલીન વલ્હમ્દુલિલ્લાહી રબ્બિલ આલમીન.